હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરાળી બફ વડા. ફરાળી બફ વડા બનાવવા માટે જોઈશે બાફેલા બટાકા. મેં બાફી દીધા છે. હવે એને સરસ રીતે ક્રશ કરી નાખશું. ક્રશ કરતા ધ્યાન રાખવાનું કે અંદર કણી ના રહી જાય. કણી રહેશે તો મજા નહીં આવે. હવે અંદર આપણે નાખશું વરિયાળી. પછી અંદર મેં 6-7 કાળા મરી ટીચીને નાખ્યા છે. હવે અંદર નાખીશું ગરમ મસાલો 1 ચમચી, લીલા મરચાં 3-4 અને કોથમીર મેં ટીચીને નાખી છે. હવે નાખીશું લીંબુનો રસ. તમને જેટલી ખટાશ પસંદ હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. હવે નાખીશું મીઠું. મીઠું તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. ખાંડ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો નાખી શકો છો. ગુજરાતીની ખાંડ પસંદ હોય છે એટલે મેં નાખી છે. હવે એને સરસ રીતે મિક્સ કરી નાખીશું, જેથી મસાલામાં કમ્પ્લીટ ભળી જાય. હવે અંદર નાખશું આરાનો લોટ. આરાનો લોટ એ ફરાળી છે. માવામાં જેટલો ખપે એટલો તમે આરાનો લોટ નાખી શકો છો. આરાનો લોટ નાખીને સરસ રીતે મિક્સ કરી નાખો. મસાલો કમ્પ્લીટ હલાવી નાખવાનો છે સરસથી. દેખો આપણો માવો કમ્પ્લીટ રેડી છે. હવે આપણે એની છોટી ગોળી વાળીશું. માવો જો ચીકણો હોય તો તમે હાથમાં તેલ યા ઘી લગાવીને ગોળી વાળી શકો છો, જેથી હાથમાં માવો ચોંટી ના જાય. દેખી રહ્યા છે આપણી ગોળીઓ તૈયાર છે. હવે આપણે આ ગોળીઓને આરાના લોટમાં કરશું. આરાનો લોટ વધુ પડતો લગાવવાનો નથી, થોડું લગાવવાનું છે. જેવી રીતે મેં થોડું લગાવ્યું છે એવી રીતે જ લગાવવાનું છે, વધુ પડતો લગાવવાનું નથી. આરાનો લોટ લગાવવાથી ક્રિસ્પી બફ વડા બને છે. હવે આપણે તેલ ગરમ કરીને એને 1 બાય 1 નાખવાની છે. એકી સાથે બધી નાખવાની નથી, એક પછી એક નાખવાની છે, જેથી કરીને ચોંટી ના જાય. આપણા બફ વડા તરાઈ રહ્યા છે. એને ધીમે ઉલટાવવાના છે. દેખાય છે કેવા સરસ થઈ રહ્યા છે. થોડા બ્રાઉન થાય એટલે આપણે લઈ લેવાના છે. આપણા બફ વડા તૈયાર થઈ ગયા છે. જેવા દેખાય છે એવા જ ખાવામાં સ્વાદિષ્ટ છે. જો તમને પસંદ આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને બાજુમાં આપેલ બેલ બટન જરૂરથી ક્લિક કરજો. થેન્ક યુ ફ્રેન્ડ્સ.